गुड मॉर्निंग विद्यार्थी मित्रों, હું રોહિત પટેલ ફ્રોમ યુનિવર્સલ એકેડમી સિદ્ધપુર। આજે આપણે વાત કરીશું સાયન્સમાં એક બીજા ટોપિકનું જેનું નામ છે કેમિસ્ટ્રી। વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે ફિઝિક્સની વાત કરી। હવે હું તમને એક વાત જણાવવા માંગુ છું। યુટ્યુબ પર જ્યારે આપણી ચેનલ પર તમને ફિઝિક્સના વિડીયો જોશો તો ટોપિક ટુ ટોપિક, ટોપિક 1 ટુ ટોપિક 25 ટુ ટોપિક 27, 30 એ જે ટોપિક હશે, 1 બાય 1 ટોપિક ટુ ટોપિક તમે જોશો તો તમને વધુ સમજણ પડશે જે વચ્ચેના ટોપિક કરતાં। હવે આજે આપણે વાત કરીશું કેમિસ્ટ્રીની। તો વિદ્યાર્થી મિત્રો, કેમિસ્ટ્રી જેને આપણે કહીએ છીએ રસાયણ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાનના પિતા તરીકે લાઓશિયર, વૈજ્ઞાનિક લાઓશિયરને ઓળખવામાં આવે છે। આ એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે કે રસાયણ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રસાયણ વિજ્ઞાનના પિતા તરીકે લાઓશિયરને ઓળખવામાં આવે છે। જો આવા જ વિડીયો વિદ્યાર્થી મિત્રો તમે જોવા માંગતા હોય તો યુનિવર્સલ એકેડમીની એક ચેનલ છે જેનું નામ છે સ્ટડી વિથ યુનિવર્સલ। તો વિદ્યાર્થી મિત્રો એને લાઈક કરો અને શેર કરો। હવે વાત કરીએ આજનો પહેલો ટોપિક। આજનો પહેલો ટોપિક છે દ્રવ્ય। વિદ્યાર્થી મિત્રો, દ્રવ્ય શું છે? તો કોઈ પણ પદાર્થનો એક ભાગ જેને દ્રવ્ય તરીકે ઓળખવામાં આવે છે। કોઈ પણ પદાર્થ જે બ્રહ્માંડની દરેક વસ્તુનો બનેલો છે, વૈજ્ઞાનિકે એને દ્રવ્ય નામ આપ્યું। પદાર્થનું જે વૈજ્ઞાનિક નામ છે, વૈજ્ઞાનિકે જે નામ આપ્યું છે એને દ્રવ્ય તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, દ્રવ્યની વાત કરીએ તો અત્યારે દ્રવ્યના 5 મૂળભૂત તત્વો છે જેને કહે છે અગ્નિ, વાયુ, પૃથ્વી, આકાશ અને જળ। ફરી એકવાર, દ્રવ્યના 5 તત્વો છે અગ્નિ, વાયુ, પૃથ્વી, આકાશ અને જળ। હવે વાત કરીશું આપણે પદાર્થની અવસ્થાની। તો વિદ્યાર્થી મિત્રો, પદાર્થની અવસ્થા, હવે પદાર્થની બે અવસ્થા છે, એક ભૌતિક અને બીજી છે રાસાયણિક। એક છે ભૌતિક અને બીજી છે રાસાયણિક। ભૌતિક, વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત એવું થાય છે કે ભૌતિક અવસ્થા કઈ અને રાસાયણિક અવસ્થા કઈ? તો ભૌતિક અવસ્થાની અંદર આવશે ઘન, પ્રવાહી અને વાયુ। વિદ્યાર્થી મિત્રો, ઘન, પ્રવાહી અને વાયુ। અને રાસાયણિક અવસ્થાની અંદર આવશે 3 તત્વ, મિશ્રણ અને સંયોજન। તત્વ, મિશ્રણ અને સંયોજન। વિદ્યાર્થી મિત્રો, ગલન બિંદુ, આ એક એની અવસ્થાઓમાંથી ગલન બિંદુની હું વાત કરું તમને કે ગલન બિંદુ શું છે? તો પદાર્થ જે તાપમાને ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામે છે, પદાર્થ જે તાપમાને ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામે છે તે તાપમાનની અવસ્થા છે એને ગલન બિંદુ તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, તમને એક પ્રશ્ન થતો હશે કે સર આ ગલન બિંદુ ઉદાહરણ શું, એક્ઝામ્પલ શું? તમે જાતે નક્કી કરી લો। ઘન, કોઈ પણ પદાર્થ હોય એને ઘન પદાર્થ લઈ લો। કોઈ પદાર્થ ઘન હોય, ધારો કે બરફ। હવે બીજી વાત કરીએ આપણે, બરફ જ્યારે અમુક તાપમાને, અમુક એનું જે ટેમ્પરેચર, એ ટેમ્પરેચર આપવાથી અથવા તો જાતે ટેમ્પરેચર મેન્ટેન કરવાથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતર પામે છે। આ અવસ્થાને, આ પ્રક્રિયાને ગલન બિંદુ તરીકે ઓળખવામાં આવે છે। હા વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ વાત કરીશું આપણે ઉત્કલન બિંદુ। ઉત્કલન બિંદુ કોને ઓળખવામાં આવે છે? તો જે પદાર્થ જે તાપમાને પ્રવાહી માંથી વાયુમાં રૂપાંતર થાય, પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતર થાય એને ઉત્કલન બિંદુ તરીકે ઓળખવામાં આવે છે। આપણે વાત કરીએ સાહેબ વરાળ શું છે? તો જ્યારે પ્રવાહી એટલે કે પાણી ખૂબ જ સૂર્યના તડકા હેઠળ તપે છે અને એની એક અવસ્થા છે એ વાયુ રૂપે ક્યાં જાય છે? અવકાશમાં જાય છે। આ અવસ્થાને ઉત્કલન બિંદુ તરીકે ઓળખવામાં આવે છે। એક નેક્સ્ટ અવસ્થા છે જેનું નામ છે ઉર્ધ્વ પતન। ઉર્ધ્વ પતન એની વ્યાખ્યા શું બને? તો અમુક તાપમાન આપતા પદાર્થ ડાયરેક્ટલી સોલિડમાંથી ગેસમાં રૂપાંતર પામે, એટલે કે ઘનમાંથી વાયુમાં રૂપાંતર પામે છે। અમુક તાપમાન આપતા, અમુક ટેમ્પરેચર મેન્ટેન કરતા જો ઘનમાંથી વાયુમાં રૂપાંતર પામે છે તો આ પ્રક્રિયાને ઉર્ધ્વ પતન તરીકે ઓળખવામાં
આવે છે. વિદ્યાર્થી મિત્રો અહીં આપણે વાત કરીશું કે એક્ઝામ્પલ શું છે. તો એક્ઝામ્પલ છે કપૂરની ગોટી. તમે ઘણી વખત વિચારશો કે તમારા ઘરમાં કપૂરની ગોટી પડી છે, તમે એને કશું જ નથી કર્યું, એક સોલિડ છે, પરંતુ એ ગેસમાં જ્યારે રૂપાંતર પામે છે, આ અવસ્થાને શું તરીકે ઓળખવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ઉદ્ધવપતન તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ ટોપિક 1, દ્રવ્યની વાત થઈ. આજનો આપણો સેકન્ડ ટોપિક છે જેનું નામ છે પરમાણુનું બંધારણ. વિદ્યાર્થી મિત્રો, ઘણા છોકરાના અમુક ઘણા પ્રશ્નો હોય છે મગજની અંદર, એ પ્રશ્નનું આજે સોલ્યુશન મળે છે. હા વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રશ્નોનું સોલ્યુશન, પરમાણુનું બંધારણ, તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણા વિડીયોના એક ટોપિકમાં તમને મળી જશે અને તમને વિજ્ઞાન વાંચવાની એક એવી જ મજા આવશે કે જેથી કરીને આવનારી જીપીએસસી ક્લાસ 3 વગેરે જેવી પરીક્ષાની અંદર એનું જે વેઇટેજ છે વિજ્ઞાનનું એ તમે સાચવી શકશો. હવે વાત કરીશું આપણે પરમાણુ બંધારણમાં પરમાણુની વાત કરીશું, અણુભારની વાત કરીશું, પરમાણુ ક્રમાંકની વાત કરીશું, આપણે વાત કરીશું પરમાણુ, ગઈ વખત વાત કરીશું પરમાણુ એ સ્વતંત્ર કોઈ પણ પદાર્થનો સ્વતંત્ર કણ જેને પરમાણુ તરીકે ઓળખવામાં આવે છે. પરમાણુ ભેગા થઈ અણુ બને છે. ફોર એક્ઝામ્પલ O + O = O2, એટલે કે ઓક્સિજનનો પરમાણુ આ બંને ભેગા થાય છે અને O2 બને છે. આને કહેવાય છે અણુ. O2 એટલે શું બને છે? ઓક્સિજનનો અણુ બને છે. વિદ્યાર્થી મિત્રો, તો આમાં એક પ્રશ્ન રહેલો છે, પરમાણુ શું છે? કોઈ પણ પદાર્થનો સ્વતંત્ર કણ, કોઈ પણ પદાર્થનો નાનામાં નાનો ભાગ જેને પરમાણુ તરીકે ઓળખવામાં આવે છે. ઘણા વિદ્યાર્થીઓ એને અણુ કહી દે છે. આગળ વાત કરીએ આપણે અણુભાર. વિદ્યાર્થી મિત્રો, અણુભાર બહુ સમજવાની જરૂર છે. અણુભારની અંદર શું આવે છે? તો હું તમને કહું છું, અણુભાર શોધવાનું પરીક્ષામાં પૂછાય છે. પરીક્ષાની અંદર 1 માર્ક્સનો પ્રશ્ન અણુભાર, જેના આપણે અણુનું દળ પણ કહી શકીએ છીએ. જ્યારે એવું તમને એક્ઝામ્પલ પૂછાય, H2 નો અણુભાર શોધો, HCl નો અણુભાર શોધો, H2SO, 1 માર્ક્સનો પ્રશ્ન છે. વ્યાખ્યાથી ડેફિનેશનથી આપણને કોઈ ફરક પડતો નથી, એમાં ખોટો ટાઈમ વેસ્ટ કરવાનો છે નહીં. આપણને પ્રશ્ન પૂછાય કે H2O, નંબર 1, H2O નો અણુભાર શોધો. જો વિદ્યાર્થી મિત્રો તમે અણુભાર શોધવા માંગતા હોય, પરમાણુ દળ શોધવા માંગતા હોય, આણ્વીય દળ શોધવા માંગતા હોય, કોનું? પાણીનું. તો તમને એ ખબર હોવી જોઈએ કે H નો પરમાણુ ક્રમાંક 1 છે. H નો પરમાણુ ક્રમાંક 1 છે. હવે હું તમને વિદ્યાર્થી મિત્રો કહું, પરમાણુ ક્રમાંક અને અણુભાર એ બંને વચ્ચેનો ડિફરન્સ શું? અમુક તત્વનો પરમાણુ ક્રમાંકને ડબલ કરવામાં આવે છે, એની આસપાસ જે રહેલો હોય છે એને પરમાણુ દળ તરીકે ઓળખવામાં આવે છે. આજે હું વાત કરું તમને H = 1. H નો પરમાણુ દળ કેટલો? 1 છે. O નો કેટલો છે? પરમાણુ ક્રમાંક 8, પરંતુ પરમાણુ દળ કેટલો છે? 16. આ બંને જો તમે આવડતા હોય તો તમે આણ્વીય દળ શોધી શકો છો. શું શોધી શકો છો વિદ્યાર્થી મિત્રો? આણ્વીય દળ પૂછવા પ્રશ્ન લગભગ 1 માર્ક્સનો દરેક પરીક્ષામાં હોય જ છે. આપણે વાત કરીએ H2O ની. H2O = H + O, આવું કરી દેવાનું. H + O. અહીં H કેટલા છે? 2. તો આગળ કેટલા વડે ગુણી દેવાના વિદ્યાર્થી મિત્રો? 2. હવે તમને ખબર પડી ગઈ કે H એટલે હાઇડ્રોજનની વાત કરીએ, એનો પરમાણુ દળ કેટલો છે? તો 2 + 1 + 16. બંનેનો સરવાળો કરો, 2 + 16 એટલે 18. તો 18. આણ્વીય દળની સંજ્ઞા શું છે? AMU. વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ AMU? એટોમિક માસ યુનિટ. એટોમિક માસ યુનિટ, જેને U તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે આપણે વાત કરીશું કોની? તો આજે આપણે વાત કરી એ H2O ની. આપણે વાત કરી અત્યારે સેકન્ડ ટોપિકની, જેનું નામ છે HCl. જો HCl નો તમને આણ્વીય દળ શોધવાનું કે શું શોધવાનું કે? HCl નો આણ્વીય દળ શોધવાનું કે તો વિદ્યાર્થી મિત્રો આપણને ખબર પડવી જોઈએ કે પરમાણુ ભાર, H નો પરમાણુ ભાર 1 છે અને Cl નો 35.5 છે. Cl નો કેટલો છે? 35.5. આ બંનેની રીત આવી છે. HCl = H + Cl. બસ ઓનલી આટલું. H + Cl. H કેટલા છે? 1 છે. Cl કેટલા છે? 35.5 છે. કુલ કેટલા થાય? 36.5 AMU.
AMU. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે વાત થઈ આણ્વીય દળની. હવે આપણે ત્રીજાનો આણ્વીય દળ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આનું તો યાદ રાખી દેજો. કેટલો અમને જવાબ આવશે? જો કેટલો આવશે? H2SO4. વિદ્યાર્થી મિત્રો H2SO4 નો આણ્વીય દળ શોધવાનું કે H પ્લસ S પ્લસ O. અંદર જેટલા પરમાણુ હોય એને અલગ કરી દેવાના. જેટલા પરમાણુ હોય H S ને O. H કેટલા? 2, S કેટલા? 1 અને O કેટલા? 16. અહીં આપણે વાત કરી H કેટલા? 1 આપેલું જ હશે. અહીં કેટલા? 32 અને અહીં કેટલા? 16 ગુણ્યા O એટલે કે 16 ગુણ્યા O ની આપણે વાત કરી. અહીં 4 છે, સોરી અહીં H કેટલા છે? O કેટલા છે? 4. તો O 4 છે, જો 4 છે તો 4 ગુણ્યા 16. તો 2 પ્લસ 32 પ્લસ 16 64 90 AMU. 98 AMU એટલે કે 98 AMU. અહીં એટલું જોવાનું ખાસ. H કેટલા છે? 2. S કેટલા છે? 1 અને O કેટલા છે? 4. બસ આ રીતે કેલ્ક્યુલેશન કરવાનું છે. તમને શું મળી જશે? આણ્વીય દળ. મોસ્ટ IMP પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તમે કેલ્ક્યુલેશન કરજો, આવડી જશે. આગળ વાત કરીએ પરમાણુ ક્રમાંકની. પરમાણુ ક્રમાંક એટલે શું? કોઈ પણ પરમાણુમાં પ્રોટોન કે ઇલેક્ટ્રોનની સંખ્યા એને પરમાણુ ક્રમાંક, જેને Z તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલું વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. આના પરમાણુ ક્રમાંક કહેવાય એટલે કે શું કહેવાય? Z. આના આણ્વીય દળ કહેવાય એટલે કે શું કહેવાય? પરમાણુ ભાર. આના ઉપરથી તમને ન્યુટ્રોનની સંખ્યા. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 1 માર્ક્સનો પ્રશ્ન. તમે ગમે તેટલો વિજ્ઞાનની અંદર ફકરો વાંચો હો, પ્રશ્ન વાંચો હો, પરંતુ અંદરથી તમને 1 માર્ક્સનો જ પ્રશ્ન લેવાનો છે. બાકી કંઈ 10 માર્ક્સનો પ્રશ્ન કોઈ પરીક્ષામાં પૂછાવાનો નથી. એક પ્રશ્ન જો તમને ખબર પડી જાય કે આ ટોપિકની અંદર એક પ્રશ્ન કેવી રીતે પૂછાય છે, તો વિદ્યાર્થી મિત્રો આની અંદર તમને શું પૂછાશે? ન્યુટ્રોનની સંખ્યા. હા વિદ્યાર્થી મિત્રો, ન્યુટ્રોનની સંખ્યા તમને પૂછાશે. ન્યુટ્રોનની સંખ્યા. આપણા બાજુ એક સૂત્ર A is equal to P plus N. વિદ્યાર્થી મિત્રો A is equal to P plus N. પરમાણુ ભાર બરાબર પ્રોટોનની સંખ્યા વત્તા ન્યુટ્રોનની સંખ્યા. જો પરમાણુ ભાર તમને આપ્યો હોય, કેટલો આપ્યો હોય? 235. જો તમને પ્રોટોનની સંખ્યા આપી હોય એટલે કે પરમાણુ ક્રમાંક આપ્યો હોય, કેટલો આપ્યો હોય? 92. એ પ્લસ શું શોધવાનું કીધું હોય? ન્યુટ્રોનની સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો તમે 235 માંથી જો 92 બાદ કરો છો 143. કેટલી પરીક્ષામાં પૂછાઈ ગયો કે એક તમને સમસ્થાનિક આપ્યો છે 90 U92 235 માંથી ન્યુટ્રોનની સંખ્યા શોધો. તો વિદ્યાર્થી મિત્રો તમે આ રીતે પણ ન્યુટ્રોનની સંખ્યા શોધી શકો છો. જો તમને ન્યુટ્રોનની સંખ્યા આપેલી હોય, પ્રોટોનની સંખ્યા આપેલું હોય, તો તમે પરમાણુ ભાર પણ શોધી શકો છો. તો આજે આપણે આટલા સુધી રાખીએ છીએ 2 ટોપિક. હવે કેમિસ્ટ્રીની અંદર એક નવા ટોપિક સાથે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. થેન્ક યુ.